હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં બટાકા અને રવાના ભજીયા બનાવીશું, જેને બનાવવા માટે ખાવાનો સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર બનાવીશું તો પણ એકદમ ફૂલેલા બનશે. તો રેસીપી સ્ટાર્ટ કરતા પહેલાં અને આવી જ મારી બધી નવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેના માટે પહેલાં એક બોલમાં 1.5 વાટકી જેટલો રવો લઈશું. અને તમે રવાની જગ્યા ઉપર સૂજી આવે છે તો સૂજીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એમાં પહેલાં પાણી ઉમેરી લઈશું. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે પાણી ઉમેર્યા પછી બરાબર મિક્સ કરી લઈશું, પરંતુ હજુ મને થોડું પાણી ઓછું લાગે છે તો મેં ફરીથી અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે. આ રવાના બેટરને એકદમ ઢીલું નથી કરવાનું, થોડું કઠણ રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર થઈ ગયું છે, પરંતુ એને આપણે 10 મિનિટ માટે સાઈડ ઉપર મૂકી દઈશું, જેથી રવો પાણી શોષી લેશે અને થોડું થીક થઈ જશે. હવે 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો બેટર થોડું થીક થઈ ગયું છે, પરંતુ અત્યારે એમાં પાણી ઉમેરવાનું નથી. પછી એ રવાના બેટરને મિક્સર જારમાં ઉમેરી દઈશું. મેં એકી સાથે નથી ઉમેર્યું, થોડું અડધું બેટર ઉમેર્યું છે. પછી મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 બટાકા લીધા છે અને મેં એને પહેલેથી જ બાફી લીધા છે. તો એમાંથી અડધા બટાકા ઉમેરી દઈશું. ત્યાર પછી એને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. અને તમને મિક્સર જારમાં બેટર પીસતી વખતે પાણીની જરૂર પડે તો 3-4 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. અને તમે જોઈ શકો છો મેં અહીંયા પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે. તો હવે એને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને એવી જ રીતે બાકીના બટાકા અને રવાના બેટરને પણ પીસી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે, પરંતુ હજુ એ સિમ્પલ છે તો આપણે એમાં મસાલા કરી લઈએ. હવે એમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યાર પછી તેમાં 1 નાની ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું. ત્યાર પછી તેમાં 2 નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. જીરું ઉમેર્યા પછી મેં 1 નાની ડુંગળીને ઝીણી સમારી લીધી છે તો તેને ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં ઝીણી સમારેલી કોથમીર અડધી વાટકી જેટલી ઉમેરી દઈશું. તમે એમાં પાલક અથવા મેથીની ભાજી પણ ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આ બધા મસાલાને રવા અને બટાકાના બેટરમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને 1 થી 1.5 મિનિટ એને વ્યવસ્થિત રીતે ફેટી લઈશું. ફેટવાથી બેટર હલકું થશે અને ભજીયા ફૂલી જશે અને સોફ્ટ બનશે. હવે બેટર હલકું થઈ ગયું છે અને ભજીયા બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો હવે એના ભજીયા બનાવી લઈશું. ભજીયા બનાવવા માટે મેં ગેસ ઉપર પહેલેથી જ એક પેનમાં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. મેં પહેલાં તેલ ચેક કરવા માટે થોડું બેટર ઉમેર્યું અને તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલમાં મીડિયમ સાઇઝના ભજીયા મૂકી દઈશું અને તમે એને ગોળ શેપ આપો અથવા એકદમ રફલી શેપ આપો તો પણ ચાલશે. અને હા, ભજીયાને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે. તમે ફ્લેમ હાઈ રાખશો તો ઉપરથી ફ્રાય થઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જશે. અને હા, આપણે એને તરત હલાવવાના નથી, એને થોડી વાર માટે રહેવા દઈશું. થોડી વાર પછી અધકચરા ફ્રાય થઈ જશે એટલે ભજીયા ફૂલી અને એની જાતે તેલમાં ઉપર આવી જશે. અને હા, એને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ભજીયા ફ્રાય થઈ ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે થોડા લાલ અને વ્હાઈટ એ પ્રમાણે ભજીયાને ફ્રાય કરવાના છે. હવે ભજીયા ફ્રાય થઈ ગયા છે તો ભજીયાને એક પ્લેટમાં ટીશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી ટીશ્યુ પેપર ઉપર બાકીનું તેલ ઓબ્ઝર્વ થઈ જાય. એવી જ રીતે બાકીના ભજીયા પણ બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો મેં બાકીના ભજીયા પણ બનાવીને રેડી કરી દીધા છે. ને એકદમ સરસ બન્યા, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. અને તમે અંદરથી પણ જોઈ શકો છો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે.
તો ચાલો હવે એને સર્વ કરી લઈએ। આ ભજીયા તમે લીલી કોથમીર અને ફુદીનાની ચટણી જોડે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે અને સાથે ચા લેશો તો એ તમારા ટેસ્ટમાં વધારો કરી દેશે। છે ને એકદમ ટેસ્ટી અને ફટાફટ 15 થી 20 મિનિટમાં બનીને રેડી થઈ જશે। અને તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।